દિવાળીના પર્વને માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે અને આ દિવસો દરમિયાન બજારોમાં લોકોનો મળતો હતો, પરંતુ સતત વધી રહેલી મોંઘવારીને લઈને બજાર સુમસામ થયા છે. જીએસટી, બજારમાં મંદી અને દિપાવલી આખરી તારીખમાં હોવાને કારણે બજારો ખાલી. વેપારીઓએ ફાફડાનો સ્ટોક કર્યો છે, જોકે હજુ સુધી બજારમાં દિવાળીનો માહોલ નથી જામ્યો. ગત વર્ષ કરતા આ વર્ષે દારૂખાનાના ભાવમાં 30% વધારો થયો છે. દારૂખાનાનું સારું વેચાણ થાય તેવી વેપારીઓ આશા રાખી રહ્યા છે. તો આ વર્ષે બજારમાં કોઠી, હીરા કોઠી, બટરફ્લાય, સાયરન કોઠી, સાયરન ચકરડી સહિતની વિવિધ નવી આઈટમો આવી છે. ફટાકડામાં નવી વેરાયટી તો છે નહીં, પણ અત્યારે પેલા ગ્રીનને જે ગવર્મેન્ટે બહાર પાડ્યું છે એમાં લગભગ આવ્યો છે ફટાકડા. લગભગ 25-30% વખતે માર્ક વધારે છે માર્ચિંગ ગયા વર્ષથી. ત્યારે મંદી છે બેન, કપડાં દિવસ એવું જ છે. હજુ લગભગ 15 દિવસ છે, જોઈએ એના પછી શું ગરાગી ખુલે છે કે નહીં. હજુ 15 દિવસ છે દિવાળીની, આશ લઈને બેઠા છીએ. દિવાળીના માત્ર હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ફટાકડા બજારમાં અલગ અલગ ફટાકડા જે આ વખતે વેરાયટી ધમધમી રહ્યા છે, પરંતુ મંદીનો માર જરૂરથી જોવા મળી રહ્યો છે. જે રીતે આપ જોઈ શકો છો અલગ અલગ ફટાકડા જે નાના નાના બાળકોને જે આકર્ષિત કરે, અલગ અલગ થીમ વાળા જે ફટાકડા જે કાર્ટૂન કેરેક્ટર્સના હોય, તે તમામે તમામ ફટાકડા જે અત્યારે માર્કેટમાં તો ધમધમી રહ્યા છે, પરંતુ જીએસટીની અસર જરૂરથી માર્કેટમાં જોવા મળી રહી છે. કારણ કે જે રીતે એક પછી એક દરેક ચીજ વસ્તુઓમાં મોંઘવારી જોવા મળતી હોય છે, તહેવારોની વાલી જામતી હોય છે, ત્યારે મોંઘવારીનો માર જરૂરથી વેપારીઓને સહન કરવાનો વારો આવતો હોય છે. ત્યારે આ વખતે પણ માર્કેટમાં દિવાળીનો માહોલ તો જોવા મળી રહ્યો છે, પરંતુ મંદીનો સામનો ફટાકડા બજારમાં ખાસ તો જોવા મળી રહ્યો છે. કારણ કે વેપારીઓ પણ માની રહ્યા છે કે જીએસટીની અસરના કારણે આ વખતે દિવાળીમાં તેજી જોવા મળશે કે મંદી, તે એક મૂંઝવણ સૌથી મોટી જોવા મળી રહી છે. કેમેરામેન અભિષેક પંચાલ સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.